પ્રેમ ધરી
તારી ગુરુજી મળે તો મિત્રમેવા કહે પ્રીતમ એ ધાણી ઓળખો હો કહે પ્રીતમ એ ધાણી ઓળખો હરના જન હરિજેવા પ્રેમ ધરી મન પ્રદક્ષિણા કરીને ઉપર વ્યાસ ભગવાનની પૂજા પગે લાગી
Mahadev, Mahadev, Mahadev.
વિષ્ણુપતયા દિહે તવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ શ્રી કૃષ્ણાય વયમ નમઃ બોલો ભાગવત ભગવાનની જય આવો સ્વર્ગસ્થ મહાદેવા ભાઈ અને કારોત્રા પરિવારના મોક્ષ માટે જે સદગત દિવંગત પિતૃઓ છે એને ઉત્તમ લોકલોક પ્રાપ્તિ થાય અને આ પરિવારનું આત્મકલ્યાણ થાય એ માટે યોજાય આ શ્રીમદ ભગવત સત્સંગ ના આચાર્ય પદે પરમ પૂજ્ય પરમ આદરણીય પૂજ્ય રામશંકર બાબા એમના સુપુત્ર શ્રી મનીષભાઈ અમારા યુવા કથાકાર હરીશભાઈ ધર્મગુરુ આપ સૌ માતાઓ બહેનો આપણા હૃદયમાં બેઠેલ પરમ રૂપાળુ પરમાત્માને વંદન કરું છું. ગઈકાલની સાંજની કથામાં આપણે જોયું તો શ્રીમદ ભાગવતજીનું વ્યાસજીએ મંગલાચરણ કરી સૌથી પહેલા શક્તિનું ધ્યાન ધર્યું, પછી ધર્મમ ચર ધર્મનું ધ્યાન ધરી અને સીધા ભાગવતજીનું ફળ બતાવ્યું છે કે આ ભાગવત શું છે કે વેદરૂપી કલ્પ વૃક્ષનું આ પાકેલું એક ફળ છે એ મહત્વ આપણે જોઈ. ભાગવત કોઈ સામાન્ય ગ્રંથ નથી, સામાન્ય પુરાણ નથી. સામાન્ય ગ્રંથ હોત અને તો પરીક્ષિતને મોક્ષ મુક્તિ મળત નહીં. વિચાર કરો કે રાજ્ય અને વૈભવ ભોગવતો પરીક્ષિત. આ ભાગવતના સાંભળવાથી રાજા હતો એ રાજા મટી ગયો અને રાજર્ષિ બની ગયો. આખું આત્મા પરિવર્તન થઈ ગયું. એક રાજા હોય અને ઋષિ થઈ જાય આ ભાગવતની કથા કે જે દિવસે દિવસે ગવાતી આવે છે અને ક્યારે કોઈ વાંચનારાને સંતોષ નથી થયો, કોઈ સાંભળનારને સંતોષ નથી થયો, કારણ કે દિને દિને નવમ નવમ. આમાંથી એવું કોઈ નહીં હોય કે જે ભાગવતની કથા પહેલી વાર સાંભળતું હશે. પણ છતાં જ્યારે જ્યારે આ કથાઓ ગવાય છે સંભળાય છે ત્યારે સાંભળનારને કેટલી આનંદની પ્રાપ્તિ કરાવે. આ ભગવાન છે કે જેનું નામ જ આનંદ છે. વિચાર કરો કે આ શ્રીમદ ભાગવત સપ્તાહ હોય અને ચોથે દિવસે સાંજે જ્યારે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થાય આખા મંડપમાં આનંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી થતું હોય ત્યારે આપણે કેવાય ભક્તિમાં ડૂબી જઈએ છીએ. ભગવાન કેટલો આનંદ આપે છે. ખાલી એના જન્મની કથા કહેવાતી હોય અને આખો મંડપ કૃષ્ણમય બની જતો હોય તો એ ભગવાન જ્યારે સાક્ષાત પ્રગટ થયો હશે ત્યારે કેટલો આનંદ. ભાગવતની કથા છે દિવસે દિવસે નવી નવી. કોઈ દી સાંભળનારને સંતોષ નથી થયો, વાંચનારને સંતોષ નથી થયો અને સામાન્ય વાર્તા હત ને તો આ ભાગવત વેલી એ ભૂલાઈ ગઈ. આ કોઈ સામાન્ય વાર્તા કે કથા હત ને તો વેલી ભૂલાઈ ગઈ, કારણ કે વાર્તા ને કથાનો એવો નિયમ છે કે જ્યાં સુધી કોઈ બીજી નવી વાર્તા ના આવે ને ત્યાં સુધી એક વાર્તા એ સ્મરણ કરે, જેવી રીતે બીજી વાર્તા આવે એટલે જૂની વાર્તા ભૂલાઈ જાય. આપણે ત્યાં સૌથી પહેલા વાર્તા આવતી કે ઉંદર સાત પૂછડી વાળો બધાએ સાંભળીએ છીએ, પછી કપાવી હોય સાત માંથી છ, છ માંથી પાંચ, એવી રીતે ઉંદર ઉંદર બધી પૂછડીઓને કપાવી નાખી. આ એક વાર્તા હતી. હવે વાર્તા ભૂલાઈ ગઈ. અત્યારના છોકરાને આપણે વાર્તા કહી તો એને સ્મરણમાં ન હોય, કારણ કે સામાન્ય વાર્તા છે એટલે ભૂલાઈ ગઈ અને આ તો કૃષ્ણની કથા છે એટલે ધીને ધીને નવમ નવમ. સામાન્ય કોઈ ફળ નથી, વેદરૂપી કલ્પ વૃક્ષનું આ પાકેલું ફળ છે. ને ભગવાન છે ને ભગવાન એ કોઈ યોગ યજ્ઞ તપથી ભલે પ્રસન્ન થાય પણ સૌથી પહેલો ભગવાન છે ને ભાવનો ભૂખ્યો છે.
તમે ભગવાન પાસે જાઓ, એના મંદિરમાં જઈ બે હાથ જોડી ઊંચા ઊંચા અવાજે વેદના મંત્ર બોલો, સ્તોત્ર બોલો, સ્તુતિ બોલો. આ બધું તમારું જ્ઞાન છે. જ્ઞાનથી કદાચ ભગવાન પ્રગટ થાય આપણે માનીએ, પણ ભક્તિથી તો ભગવાનને પ્રગટ થવું જ પડે. વેદ ના મંત્ર બોલી, સ્તુતિ બોલી, સ્તોત્ર બોલી, આ બધું આપણું જ્ઞાન છે. પણ એ ભગવાનની મૂર્તિને જોતા આપણું એક એક રૂવાડું ઊભું થઈ જાય, આપણી આંખમાંથી હર્ષના આંસુ નીકળે, તો માની લેવું કે મારી ભક્તિ છે ને આ પરિપક્વ છે. કોઈ ઊંચા સ્તોત્ર બોલવાથી ભગવાન કદાચ પ્રગટ થતા હશે. પણ ભક્તિના બે પ્રકાર છે. વિચાર કરો, નરસિંહ મહેતા કોઈ સંસ્કૃતની પાઠશાળામાં કે કોલેજમાં ભણવા નતા ગયા. મીરાબાઈ હતા, એમને કોઈ સંસ્કૃતની ડિગ્રી નથી લીધી. કેટલા કેટલા ભગવાનના ભક્ત થઈ ગયા. બધા એક જ વસ્તુ, ભાવથી, ભક્તિથી ભગવાનને બોલાવતા. કાલે જ વાત કરી હતી કે વ્રજની ગોપીઓ પણ ક્યાંય ભણવા નથી ગઈ. પણ વ્રજની ગોપીઓ જ્યારે જ્યારે સાચા હૃદયથી સ્મરણ કરતી ને, ત્યારે કૃષ્ણ પ્રગટ થતો. અને આ કોઈના પુણ્ય છે. વૃંદાવન ની અંદર એક મુસ્લિમ કવિ થઈ ગયા રસખાનજી. પોતે મુસ્લિમ હતા પણ કૃષ્ણના પરમ ભક્ત હતા. તમે આજે પણ ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાઓ ને, તો મંદિરથી થોડેક દૂર જ એ રસખાનજીની સમાધિ છે. રસખાનજીએ શું કહ્યું તો કે શેષ મહેશ ભગવાન શિવ, જેને મહેશ કહી ભગવાન શેષ, ભગવાન વિષ્ણુ, એ બધા એનું રટણ કરે. શેષ મહેશ ઇન્દ્રાદિક રટે, હારે કોની પાર ન પાવે. હારી જાય છે ભગવાન ને રટી ને, પણ પાર નથી પાવતા. તો એ ભગવાન કેવો છે તો કે તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. ભગવાન વિષ્ણુ, શિવ, ઇન્દ્ર, ગણેશ આ બધા જેનું ધ્યાન ધરે છે હારી જાય છે, પણ એનો પાર નથી પામી શકતા. પણ આ જ કૃષ્ણને તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. એ કૃષ્ણ ભગવાન જ્યારે પ્રગટ થયા વ્રજમાં ગોપીઓ પાસે જઈ અને કહે છે કે મને માખણ આપ, ત્યારે ગોપીઓ એમ કહે છે કે લાલા માખણ નથી. ભગવાન એમ કહે તો માખણ ન હોય ને તો મને તું ખાટી છાશ આપ. ગોપીઓ કહે કે લાલા અમે તને છાશ આપીએ, પણ પહેલા તું અમને નાચીને બતાવ. ત્યારે ભગવાન એક હાથમાં જે વાટકી હશે કટોરી, એ હાથ માથે મૂકતો હશે, બીજો હાથ કમર ઉપર રાખી અને ભગવાન નૃત્ય કરતો હશે. તે કેવું દ્રશ્ય હશે વિચાર કરો. આ પ્રેમ લક્ષણ આ ભક્તિ છે ગોપીઓ. અને પ્રેમથી જ ભગવાન પ્રગટ થાય છે. પ્રેમથી વાલો મારો પ્રેમ ને વસ થયા રાજી. પ્રેમથી ભગવાન પ્રગટ થાય છે. ભક્તિથી ભગવાન ભલે પ્રગટ થયા હશે, જ્ઞાનથી પ્રગટ થયા હશે, પણ પ્રેમથી ભગવાનને પ્રગટ થવું જ પડે છે. પ્રેમ વિના ભરી પ્રગટ થતો નથી. અને આપણા હૃદયમાં પણ જ્યારે ભગવાન પ્રત્યેનો પ્રેમ થશે ને, ત્યારે ભગવાન આપણા હૃદયમાં પણ પ્રગટ થશે. પ્રગટ આપણે હૃદયમાં જ કરવાના છે, બહારે નથી. પણ વ્રજની ગોપીઓ જ્યારે જ્યારે સાચા હૃદયથી સ્મરણ કરતી ને, ત્યારે કૃષ્ણ પ્રગટ થતો. અને આ કોઈના પુણ્ય છે. વૃંદાવન ની અંદર એક મુસ્લિમ કવિ થઈ ગયા રસખાનજી. પોતે મુસ્લિમ હતા પણ કૃષ્ણના પરમ ભક્ત હતા. તમે આજે પણ ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાઓ ને, તો મંદિરથી થોડેક દૂર જ એ રસખાનજીની સમાધિ છે. રસખાનજીએ શું કહ્યું તો કે શેષ મહેશ ભગવાન શિવ, જેને મહેશ કહી ભગવાન શેષ, ભગવાન વિષ્ણુ, એ બધા એનું રટણ કરે. શેષ મહેશ ઇન્દ્રાદિક રટે, હારે કોની પાર ન પાવે. હારી જાય છે ભગવાનને રટી ને, પણ પાર નથી પાવતા. તો એ ભગવાન કેવો છે તો કે તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. ભગવાન વિષ્ણુ, શિવ, ઇન્દ્ર, ગણેશ
આ બધા જેનું ધ્યાન ધરે છે હારી જાય છે પણ એનો પાર નથી પામી શકતા. પણ આજ કૃષ્ણને તાહી આહિરની છોકરિયા છછિયા પર છાસ પે નાચે. કે કૃષ્ણ ભગવાન જયારે પ્રગટ થયા વ્રજમાં ગોપીઓ પાસે જઈ અને કહે છે કે મને માખણ આપ. ત્યારે ગોપીઓ એમ કહે છે કે લાલા માખણ નથી. ભગવાન એમ કહે તો માખણ ન હોય ને તો મને તું ખાટી છાસ આપ. ગોપીઓ કહે કે લાલા અમે તને છાસ આપીએ પણ પહેલા તું અમને નાચીને બતાવ. ત્યારે ભગવાન એક હાથમાં જે વાટકી હશે કટોરી હાથમાંથી મૂકતો હશે, બીજો હાથ તમારા ઉપર રાખી અને ભગવાન નૃત્ય કરતો હશે તો કેવું દ્રશ્ય હશે વિચાર કરો. આ પ્રેમ લક્ષણ આ ભક્તિ છે ગોપીઓ, અને પ્રેમથી જ ભગવાન પ્રગટ થાય છે. પ્રેમથી વાલો મારો પ્રેમ ને વસ થયા રાજી. પ્રેમથી ભગવાન પ્રગટ થાય છે. ભક્તિથી ભગવાન ભલે પ્રગટ થયા હશે, જ્ઞાનથી પ્રગટ થયા હશે, પણ પ્રેમથી ભગવાનને પ્રગટ થવું પડે છે. પ્રેમ વિના ભરી પ્રગટ થતો નથી. અને આપણા હૃદયમાં પણ જ્યારે ભગવાન પ્રત્યેનો પ્રેમ થશે ને ત્યારે ભગવાન આપણા હૃદયમાં પણ પ્રગટ થશે. પ્રગટ આપણા હૃદયમાં જ કરવાના છે, બહાર નથી કરવાના. પણ વ્રજની ગોપીઓ જ્યારે જ્યારે સાચા હૃદયથી સ્મરણ કરતી ને ત્યારે કૃષ્ણ પ્રગટ થતો. અને આ કોઈ ના પુણ્ય છે. વૃંદાવન ની અંદર એક મુસ્લિમ કવિ થઈ ગયા રસખાન. પોતે મુસ્લિમ હતા પણ કૃષ્ણના પરમ ભક્ત હતા. તમે આજે પણ ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાઓ ને તો મંદિરથી થોડેક દૂર જ એ રસખાનજીની સમાધિ છે. રસખાનજીએ શું કહ્યું તો કે શેષ મહેશ, શેષ મહેશ ભગવાન શિવ જેને મહેશ કહી ભગવાન શેષ ભગવાન વિષ્ણુ એ બધા એનું રટણ કરે. શેષ મહેશ ઇન્દ્રાદિક રટે હારે કોની પાર ન પાવે. હારી જાય છે ભગવાનને રટી ને પણ પાર નથી પાવતા. તો એ ભગવાન કેવો છે તો કે તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. ભગવાન વિષ્ણુ શિવ ઇન્દ્ર ગણેશ આ બધા જેનું ધ્યાન ધરે છે હારી જાય છે પણ એનો પાર નથી પામી શકતા. પણ આજ કૃષ્ણને તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. એ કૃષ્ણ ભગવાન જ્યારે પ્રગટ થયા વ્રજમાં ગોપીઓ પાસે જઈ અને કહે છે કે મને માખણ આપ. ત્યારે ગોપીઓ એમ કહે છે કે લાલા માખણ નથી. ભગવાન એમ કહે તો માખણ ન હોય ને તો મને તું ખાટી છાસ આપ. ગોપીઓ કહે કે લાલા અમે તને છાસ આપીએ પણ પહેલા તું અમને નાચીને બતાવ. ત્યારે ભગવાન એક હાથમાં જે વાટકી હશે કટોરી હાથમાંથી મૂકતો હશે, બીજો હાથ તમારા ઉપર રાખી અને ભગવાન નૃત્ય કરતો હશે તો કેવું દ્રશ્ય હશે વિચાર કરો. આ પ્રેમ લક્ષણ આ ભક્તિ છે ગોપીઓ, અને પ્રેમથી જ ભગવાન પ્રગટ થાય છે. પ્રેમથી વાલો મારો પ્રેમ ને વસ થયા રાજી. પ્રેમથી ભગવાન પ્રગટ થાય છે. ભક્તિથી ભગવાન ભલે પ્રગટ થયા હશે, જ્ઞાનથી પ્રગટ થયા હશે, પણ પ્રેમથી ભગવાનને પ્રગટ થવું પડે છે. પ્રેમ વિના ભરી પ્રગટ થતો નથી. અને આપણા હૃદયમાં પણ જ્યારે ભગવાન પ્રત્યેનો પ્રેમ થશે ને ત્યારે ભગવાન આપણા હૃદયમાં પણ પ્રગટ થશે. પ્રગટ આપણા હૃદયમાં જ કરવાના છે, બહાર નથી કરવાના. પણ વ્રજની ગોપીઓ જ્યારે જ્યારે સાચા હૃદયથી સ્મરણ કરતી ને ત્યારે કૃષ્ણ પ્રગટ થતો. અને આ કોઈ ના પુણ્ય છે. વૃંદાવન ની અંદર એક મુસ્લિમ કવિ થઈ ગયા રસખાન. પોતે મુસ્લિમ હતા પણ કૃષ્ણના પરમ ભક્ત હતા. તમે આજે પણ ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાઓ ને તો મંદિરથી થોડેક દૂર જ એ રસખાનજીની સમાધિ છે. રસખાનજીએ શું કહ્યું તો કે શેષ મહેશ, શેષ મહેશ ભગવાન શિવ જેને મહેશ કહી ભગવાન શેષ ભગવાન વિષ્ણુ એ બધા એનું રટણ કરે. શેષ મહેશ ઇન્દ્રાદિક રટે
હારે કોની પાર ન પાવે, હારી જાય છે ભગવાન ને રટી ને પણ પાર નથી પાવતા. તો એ ભગવાન કેવું છે તો કે તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. ભગવાન વિષ્ણુ શિવ ઇન્દ્ર ગણેશ આ બધા જેનું ધ્યાન ધરે છે હારી જાય છે પણ એનો પાર નથી પામી શકતા. પણ આજ કૃષ્ણ ને તાહી આહિર કી છોકરિયા છછિયા પર છાછ પે નાચ નચા. એ કૃષ્ણ ભગવાન જયારે પ્રગટ થયા વ્રજમાં ગોપીઓ પાસે જઈ અને કહે છે કે મને માખણ આપ. ત્યારે ગોપીઓ એમ કહે છે કે લાલા માખણ નથી. ભગવાન એમ કહે કે માખણ ન હોય ને તો મને તું ખાટી છાશ આપ. ગોપીઓ કહે કે લાલા અમે તને છાશ આપીએ પણ પહેલા તું અમને નાચીને બતાવ. ત્યારે ભગવાન એક હાથમાં જે વાટકી હશે કટોરી હાથ માથે મૂકતો હશે, બીજો હાથ તમારા ઉપર રાખી અને ભગવાન નૃત્ય કરતો હશે. તો કેવું દ્રશ્ય હશે વિચાર કરો. આ પ્રેમ લક્ષણા ભક્તિ છે ગોપીઓ, અને પ્રેમથી જ ભગવાન પ્રગટ થાય છે. પ્રેમથી વાલો મારો પ્રેમ ને વશ થયા રાજી, પ્રેમથી ભગવાન પ્રગટ થાય છે. ભક્તિથી ભગવાન ભલે પ્રગટ થયા હશે, જ્ઞાનથી પ્રગટ થયા હશે, પણ પ્રેમથી ભગવાનને પ્રગટ થવું પડે છે. પ્રેમ વિના ભરી પ્રગટ થતો નથી. અને આપણા હૃદયમાં પણ જ્યારે ભગવાન પ્રત્યેનો પ્રેમ થશે ને ત્યારે ભગવાન આપણા હૃદયમાં પણ પ્રગટ થશે. પ્રગટ આપણે હૃદયમાં જ કરવાના છે. બહાર નથી, આપણા એટલા પુણ્ય પણ નથી કે આપણે બહાર પ્રગટ કરી શકીએ. અને આપણા કદાચ વિચાર કરો કે કોઈ જન્મ જન્માંતરના પુણ્ય કદાચ ભેગા થઈ ગયા હોય અને ભગવાનને આપણને દર્શન દેવાની ઈચ્છા થાય તો એ કઈ શંખ ચક્ર ગદા પદ્મ લઈને આવવાના નથી. એ તો ગમે એ રૂપે આવી જાય, ગમે એ સ્વરૂપે આવી જાય. તુલસીદાસજી પણ રામાયણમાં એમ કહ્યું કે તુલસી ઇસ સંસાર મેં સબસે મિલિયો ભાઈ, ના જાને કહી રૂપ મેં તુજે નારાયણ મિલ જાય. કયા રૂપમાં આવીને પ્રગટ થઈ ગયા શું ખબર. તો આવો ભગવાન છે કે જે પ્રેમથી પ્રગટ થાય છે. અને પ્રગટ છે ને ભગવાન પ્રેમથી જે થાય છે. જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ થાય, સાધુ પુરુષો છે એના પર અત્યાચાર થાય ત્યારે ભગવાન પ્રગટ થાય છે. ભગવાન કહે રાવણને મારવા કે કંસને મારવા માટે ભગવાનને અવતાર નથી લેવો પડતો. તમે વિચાર કરો કે માત્ર પોતાની ઈચ્છા શક્તિથી જે આખા વિશ્વનું આખા જગતનું ક્ષણભરમાં એક આંખના પલકારાથી પણ ઓછા સમયમાં જો પ્રલય કરી નાખતા હોય આવા શક્તિશાળી ભગવાનને કહે રાવણને મારવા અવતાર લેવો પડે. એ કૃષ્ણને મારવા કઈ કંસને મારવા કઈ કૃષ્ણને આવવું પડે. પણ જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ થાય, સજ્જન સાધુ પુરુષો છે એના ઉપર અત્યાચાર થાય ને ત્યારે ભગવાન પ્રગટ થાય. આ તો પછી પ્રગટ થાય એટલે આવે એટલે આવા જે અસુરો હોય ને એને મારતા જાય છે. બાકી કઈ રાક્ષસને મારવા ભગવાન ના. તમે વિચાર કરો કે આપણે એક સામાન્ય માચીસ માકસ લેવી હોય તો આપણે કઈ ભચાવ લેવા નથી જવાનું. કોઈ ના જાય. એક સામાન્ય સાધારણ માચીસ લેવી હોય તો આપણે બચાવ ન જ નહીં. પણ આપણે આવું કથા જેવું મોટું આયોજન હોય, આપણે બધું રસોડાનું રાશન લેવું હોય અને ત્યાં રાશન લેવા જાય અને ભેગી માચીસનું પેકેટ લઈ આવી એ અલગ વાત છે. પણ ખાલી એક માચીસ લેવા તો બચાવ કોઈ નહીં જ જાય ને. એમ ભગવાન પણ ખાલી આ રાક્ષસને મારવા નથી આવતો. જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે આવે છે ને આવે ને એટલે આવો રાવણ રૂપી કંસ રૂપી જે અસુર રૂપી જે કચરો હોય ને એને ભગવાન સાફ કરતો જાય છે. રામાયણની એક એક ચોપાઈ, ભાગવતનો એક એક શ્લોક, ગીતાનો એક એક શ્લોક છે ને આ બધી વસ્તુની સાક્ષી પૂરે છે. તમે ધ્યાનથી વાંચજો, એના ઉપર અભ્યાસ કરજો. તુલસીદાસજીએ પણ લખ્યું જબ જબ હોઈ ધર્મ કી હાનિ, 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 બાડહિ અસુર અધમ
तब तब प्रभु धरि विविध शरीरा तब तब प्रभु धरि विविध शरीरा हरहु कृपा निधि सज्जन पीरा हरहि कृपा निधि सज्जन पीरा जब जब हो हर ही कृपा निधि सज्जन पीरा सज्जन એટલે સંત સત્પુરુષ અને જે પીડા હોય છે ને એનો ભગવાન નાશ કરે છે તુલસીની ચોપાઈ સામે એ જ વસ્તુ ગીતામાં કૃષ્ણ બોલ્યો યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિન ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે યદા યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે ધર્મ પર હાનિ થાય ને ત્યારે કૃષ્ણ કહે કે હું પ્રગટ થાઉં છું પણ યુગ સંભવામિ યુગે યુગે હું હરેક યુગમાં પ્રગટ થાઉં છું तब तब प्रभु धरि विविध होता हम हेलो होते सज्जन भाई अभी भगवान की प्रेम लक्षणा भक्ति छे હવે સુરપુરાણીજી મહારાજ અને સોમાકાંતિ ઋષિઓ છે ને એ છ પ્રશ્ન પૂછે અને જે છ પ્રશ્નના જે જવાબ છે ને એના બદલામાં સુખજીની સાત દિવસની ભાગવત કથા કરી પ્રશ્ન છ છે પણ એના ઉત્તર છે ને ઉત્તર સાત સાત દિવસની કથા વિચાર કરો પ્રશ્ન કેટલો મહાન છે એ કોઈ મોટા યોગ નહીં કરી શકે કોઈ સાધના નહીં કરી શકે કોઈ સમાધિઓ નહીં લગાવી શકે એટલે સુલભ સાધન ત્રીજો પ્રશ્ન એ કર્યો કે ભગવાન છ ગુણ વાળા છે ભગવાન ની અંદર છ ગુણ છે છતાં એ અવતાર ને કેમ ધારણ કરે છે ચોથો પ્રશ્ન એ છે કે ભગવાને અવતાર ધારણ કર્યા પણ ભગવાન ના અવતાર કયા કયા અને અવતાર ધારણ કરી અને હરિએ શું કાર્ય કર્યા છે પાંચમો પ્રશ્ન એ છે કે આ ભગવાન છે એની લીલા કેવી છે લીલાનું વર્ણન અને છઠ્ઠો એ પ્રશ્ન પૂછો કે ભગવાન કૃષ્ણ જ્યારે સ્વધામમાં ગયા ને ત્યારે ધર્મ હતો ને એ ધર્મ કોના સરને ગયો આ છ પ્રશ્નનો જવાબ આપવા માટે શુદ્ધજી અહીંયા સાત દિવસની કથા કહે છે જે કથાને શ્રીમદ ભાગવત સપ્તાહ કે સાત દિવસ સુધી એ કથા જેનો વિશાળ જે આટલો વિશાળ પ્રશ્ન છે ને એનો ઉત્તર પણ એટલો વિશાળ શુદ્ધજી આપ્યો છે સૌથી પહેલા સુધી ઋષિઓને કહે છે કે તમે જે મને પૂછો ને કે ભગવાનના અવતાર કયા કયા છે તો અવતાર વિશે હું તમને કહું ભગવાનના કુલ 24 અવતાર છે 24 અવતાર છે 22 મુખ્ય અવતારો 2 હંસ અવતારો અને 10 અવતાર છે જે પ્રગટ રૂપે અમુક અવતારો એવા છે કે આપણને ખબર નથી કે આ ભગવાનનો અવતાર આપણે કયા અવતાર કે 10 અવતારને જાણીએ मत्स्यकुर्म वराहं च नरसिंहं च वामनं रामं राम राम कृष्णं बुद्धं कल्कि नमाम्यहम् દસ અવતાર ના નામ કદાચ આપણને આવડતા હોય પણ એ ભગવાને કુલ 24 અવતાર ધારણ કર્યા છે પહેલો અવતાર ભગવાન નો કયો છે તો કે પહેલો જ અવતાર ભગવાન નો દેવ ઋષિ નારદ રૂપે છે જે બ્રહ્માજીના માનસ પુત્ર કહેવાયા છે પોતાના હાથમાં વીણા લઈ અને આ ત્રણેય લોકમાં નારાયણ નારાયણ આવું સ્મરણ કરતા કરતા ભ્રમણ કરે છે આ નારદનો આ ભગવાનનો પહેલો અવતાર છે બીજો અવતાર ભગવાનનો કયો છે તો કે પૃથ્વી જ્યારે રસાસણમાં ડૂબી ગઈ હતી ત્યારે ભગવાને એક વરાહ રૂપ ધારણ કરી પોતાના દંત સૂળ ઉપર પૃથ્વીને રસાતળમાંથી બહાર લઈ આવી હિરણ્યાક્ષ દૈત્યનો વધ કરી અને આ પૃથ્વીનું સ્થાપન કર્યું આ ભગવાનનો બીજો અવતાર છે ત્યાર પછી ભગવાનનો ત્રીજો અવતાર કયો છે તો ત્રીજો અવતાર ભગવાનનો બતાવવામાં આવ્યો છે કે આદિપુરુષ આદિપુરુષ છે આદિનારાયણ જેને કહી આ ભગવાનનો ત્રીજો અવતાર છે
અને ત્યાર પછી ભગવાન નો ચોથો અવતાર કયો છે? તો ભગવાન નર અને નારાયણ રૂપે, નર અને નારાયણ રૂપે હિમાલયમાં પ્રગટ થયા ભગવાન નો ચોથો અવતાર. પાંચમો અવતાર ભગવાન નો કપિલ અવતાર છે. માતા દેવહૂતિ ને સાંખ્ય શાસ્ત્ર નું જ્ઞાન આપી ઉપદેશ કર્યો છે, પોતાની માતાને મુક્તિ આપી છે. આ ભગવાન નો પાંચમો અવતાર કપિલ અવતાર છે. છઠ્ઠો અવતાર ભગવાન નો અત્રિ ઋષિ અને અનસુયા ને ત્યાં દત્તાત્રેય રૂપે પ્રગટ થયા, આ ભગવાન નો છઠ્ઠો અવતાર છે. સાતમો અવતાર કયો છે? તો કે રુચિ પ્રજાપતિ અને આકૃતિ દેવીને ત્યાં ભગવાન યજ્ઞ પુરુષ રૂપે પ્રગટ થયા છે, આ ભગવાનનો સાતમો અવતાર છે. આઠમો અવતાર ભગવાનનો કયો છે? તો કે મેરુ દેવીને ત્યાં ભગવાન ઋષભદેવજી તરીકે જન્મ્યા છે. આ ઋષભદેવજી એ જૈન ધર્મની સ્થાપના કરી, એટલે સનાતન ધર્મમાંથી એક બીજો ફલટો થયો જેને જૈન ધર્મ કહેવાય. જુઓ, મૂળમાં તો સનાતન જ છે. ઋષભદેવજી છે એ જૈનોના પ્રથમ તીર્થંકર છે. 24 તીર્થંકર છે, એમાં પહેલા તીર્થંકર ઋષભદેવજી છે, જે આપણા ભગવાનનો અવતાર છે. ત્યાર પછી ભગવાનનો નવમો અવતાર કયો થયો? કે જ્યારે પૃથ્વી બધા બીજને ગળી ગઈ હતી, ત્યારે ભગવાને પૃથુ રૂપે પ્રગટ થઈ પૃથ્વીની ગાય બનાવી, વાછરડો પોતે બની અને ભગવાને બધા બીજને દોયા હતા, આ ભગવાનનો પૃથુ અવતાર છે. ત્યાર પછી ભગવાનનો દસમો અવતાર કયો છે? તો કે સત્યવ્રત રાજાની રક્ષા કરી પ્રલય સમયે, ત્યારે ભગવાને મત્સ્ય અવતાર ધારણ કર્યો, આ ભગવાનનો દસમો અવતાર. અગિયારમો અવતાર કયો છે? તો કે ત્યારે દેવાસુર સંગ્રામ થયો, દેવ અને દૈત્યોએ સમુદ્રનો મંથન કર્યું અને મંદરાચલ પર્વત હતો એ સમુદ્રમાં ડૂબી ગયો, ત્યારે ભગવાને કૂર્મ રૂપે એક સામાન્ય કાચબાનું રૂપ લઈ પોતાની પીઠ ઉપર મંદરાચલ પર્વતને ધારણ કરી દેવ અને દાનવોને સમુદ્રનો મંથન કરાવ્યું, આ ભગવાનનો કૂર્મ અવતાર. ભગવાનનો બારમો અવતાર કયો છે? તો કે બારમો અવતાર ભગવાનનો આયુર્વેદના જ્ઞાતા એવા ભગવાન ધન્વંતરી રૂપે પ્રગટ થયા છે. સમુદ્ર મંથન થયું એમાંથી આ ભગવાન ધન્વંતરી રૂપે પ્રગટ થયા છે. તેરમો અવતાર ભગવાનનો કયો છે? તો કે જ્યારે દૈત્યોએ સમુદ્ર મંથનમાંથી અમૃત નીકળ્યું, તે અમૃત લઈ લીધું હતું અને ભગવાનને એમ થયું કે જો દૈત્યો બધા અમૃત પી જશે તો દૈત્યો અમર થઈ જશે, દેવોને પીડા આપશે, દેવો એને મારી નહીં શકે, એટલે ભગવાન છે ને એ નારાયણ એ સમયે નારી બન્યા અને ભગવાન ત્યાં એક અવતાર લીધો, જે અવતારનું નામ છે મોહિની અવતાર. જો ભગવાન એવો દયાળુ છે, ભક્તની પીડા મટાડવા માટે એ મોહન છે મોહિની બને, એ નારાયણ છે નારાયણી બને, નર નારી બને. ભગવાન પોતાના માટે નહીં પણ પોતાની ભક્તિ માટે મોહિની રૂપે પ્રગટ થયા. વિચાર કરો કે આ ભગવાન કોઈ દી કઠોર હોય, આ ભગવાન જે ભક્ત માટે પોતાનું જે સ્વરૂપ છે એને ત્યાગ કરી દેતા હોય છે. મૂર્ખ લોકો એવી વાતો કરે કે રામ છે કાલ્પનિક છે. બોલો, તમિલનાડુના એક મુખ્યમંત્રી છે, અને એવો બબલાટ કરી આવેશમાં એમ કહી દીધું કે રામ છે ને એ ભગવાન નથી પણ એ કાલ્પનિક પુરુષ છે. પાછું એનું નામ પણ ભગવાન રામનું જે નામ હોય ને એ જ એનું નામ છે, એનું નામ છે કરુણાનિધિ. એ કરુણાનિધિ તમિલનાડુના એક મંત્રી છે, એને એમ કહ્યું કે રામ છે ને કાલ્પનિક છે. તારા નામનો અર્થ જ રામના નામ, કારણ કે રામનું પણ એક નામ હતું કરુણાનિધાન. એ રામનું નામ હતું કરુણાનિધાન. હા, આ ભગવાનને કાલ્પનિક બતાવતા, આ કઠોર નથી. ભગવાન ભક્તની પીડા મટાડવા માટે વિચાર કરો, એ જ ભગવાન ક્યારેક કાચબો બને, ક્યારેક માછલો બને, ક્યારેક વરાહ બને, આ કઠોર હોય. આ તો દયાનો સાગર છે, દયાળુ દેવ છે, આ કઠોર હોય. મૂર્ખ લોકો એવી વાતો કરે કઠોર છે, પણ આ તો દયાળુ દેવ છે, વિશાળ જેનું હૃદય છે. અને કોઈ દિવસ એ પ્રભુએ ભેદ નથી રાખ્યો. વિચાર કરો કે સૂર્યનો પ્રકાશ છે ને એ પુણ્યશાળી હોય ને એના ઘરે પણ એટલો પડે છે, પાપી હોય ને એના ઘરે પણ એટલો પડતો હોય છે. આ વાયુ છે એ પાપીને પણ એટલો સ્પર્શ કરતો હોય, એને એટલો જ આનંદ હવા આપતો હોય, પુણ્યશાળીને પણ એટલો જ આપતો હોય. હવે આ કઠોર હોઈ શકે?
આ તો દયાળુ દેવ છે. તું પ્યાર કા સાગર હૈ, ત્યાર પછી નો ભગવાન નો અવતાર છે, એ અવતાર કયો છે? તો કે 14મો અવતાર, જ્યારે હિરણ્યકશ્યપુ જેવા અસુરો પોતાના શક્ત જેવા પુત્ર પ્રહલાદને ત્રાસ આપતા હતા, ત્યારે એ જ ભગવાન એક લોખંડના થંભમાંથી અડધું મનુષ્યનું અડધું પશુનું શરીર પ્રગટ કરી અને ભક્ત પ્રહલાદની રક્ષા કરી અને હિરણ્યકશ્યપુનો નાશ કર્યો. આ ભગવાનનો આગળનો અવતાર. ત્યાર પછી 15મો અવતાર કયો છે? તો કે જ્યારે બલિ રાજાએ દેવોને હરાવી ત્રૈલોકનું જે રાજ્ય છે પોતાના નામે કરી લીધું, તેઓ દુઃખી થયા, ત્યારે ભગવાન કશ્યપને ત્યાં એક વામન રૂપે પ્રગટ થયા. આ ભગવાનનો 15મો અવતાર. ત્યાર પછી ભગવાનનો 16મો અવતાર કયો છે? તો કે ભગવાન પરશુરામનો અવતાર છે, કે જે પરશુરામજીએ 21 વખત આ પૃથ્વી છે એને નક્ષત્રિય કરી દીધી. નક્ષત્રિય એટલે કઈ? કે જેવા અસુર અધમ જે ક્ષત્રિયો હતા ને એનો નાશ કર્યો હતો. જે ભગવાનના ભક્ત હતા, ધર્મનું સ્થાન રક્ષણ કરવા વાળા હતા ને, એવા ક્ષત્રિયનો પરશુરામજીએ નાશ કર્યો નથી. ત્યાર પછી ભગવાનનો આગળનો અવતાર છે એ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ તરીકેનો અવતાર છે, કે જેમને મર્યાદાનું પાલન કરાવ્યું, શીખવાડ્યું માતા પિતા ગુરુની પ્રજાની કઈ રીતે સેવા કરવી. આ અવતાર ધારણ કરી ભગવાને ધર્મને બતાવ્યો. આ ભગવાનનો રામા અવતાર. આગળનો અવતાર ભગવાનનો બલભદ્ર રૂપે છે. 20મો અવતાર ભગવાનનો વ્રજમાં શ્રી કૃષ્ણચંદ્ર રૂપે છે, કે જેની જુદી જુદી લીલાઓ કરી વ્રજને માતા પિતાને નંદ યશોદાને આનંદ અપાવ્યો છે. કંસ જેવા અસુર હતા, જરાસંધ જેવા અધમી હતા, એનો નાશ કરાવ્યો છે. 21મો અવતાર ભગવાનનો બુદ્ધ અવતાર છે, કે પ્રજાને જ્ઞાનનો ઉપદેશ કર્યો. 22મો અવતાર છે ને ભગવાનનો હજી બાકી છે. જ્યારે કલિયુગ છે એ કલિયુગનું છેલ્લું ચરણ હશે ને ત્યારે આ ભગવાનનો અવતાર થશે. શંખલ નામના ગામમાં વિષ્ણુ યશ નામના બ્રાહ્મણને ત્યાં ભગવાન કલ્કી રૂપે પ્રગટ થશે. આ કલ્કી રૂપે પ્રગટ થઈ અને માત્ર 18 રાત્રિની અંદર જે અસુર છે અધમ છે આવા લોકોનો નાશ કરી અને ભગવાન ફરી પાછા સત્યયુગની સ્થાપના કરશે. અવતાર બાકી છે. બાકીના જે બે અવતાર છે 23મો અને 24મો એ ભગવાનના અંશ અવતાર બતાવ્યા છે. જ્યારે નર અને નારાયણ તપશ્ચર્યા કરતા હતા ત્યારે ભગવાને જે દર્શન આપ્યા એક એ અવતાર, અને એક અવતાર એ કે જ્યારે ગજેન્દ્ર હાથી જે સમુદ્રમાં ડૂબતો હતો અને એને બચાવવા માટે ભગવાન હરિરૂપ ધારણ કરીને ગયા હતા. આ ભગવાનનો 24મો અવતાર છે. આ 23 અવતાર થઈ ચૂક્યા, માત્ર એક અવતાર બાકી છે જે કલિયુગનું છેલ્લું ચરણ આવશે ને ત્યારે અવતાર થશે. હજી તો કલિયુગનું છે ને પહેલું જ ચરણ હાલે છે. દરેક યુગના ચાર ચરણ હોય, જેમ દિવસના ચાર ચરણ હોય, સવાર બપોર સાંજ અને રાત, એવી રીતે યુગના પણ ચાર ચરણ હોય. એમાં કલિયુગનું છે ને અત્યારે હજી પહેલું જ ચરણ છે. વિચાર કરો કે પહેલું ચરણ આટલું ભયંકર છે તો ચોથું ચરણ કેવું હશે. ભાગવતમાં આખું વર્ણન છે કે જ્યારે કલિયુગનું ચોથું ચરણ છેલ્લું ચરણ હશે ને એટલે માત્ર થી માત્ર મનુષ્યનું આયુષ્ય 20-25 વર્ષનું આયુષ્ય રહેશે. 20-25 વર્ષનું આયુષ્ય છે ને એ શ્રેષ્ઠ આયુષ્ય ગણાશે. સતયુગની અંદર તો કેવો હજારો વર્ષનું આયુષ્ય હતું,
જેમ જેમ યુગ ફરતા ગયા એમ એમ આયુષ્ય ઘટતા ગયા. સતયુગમાં આપણે ભજનમાં ગઈ ને કે આગળના યુગ તો એવા હતા, વિચાર કરો 100-100 વર્ષે સગાઈઓ થતી અને 1000 વર્ષે લગ્ન થતા, એ કેટલું આયુષ્ય હશે કે મનુષ્ય 100 વર્ષનો થાય ને ત્યારે એની સગાઈ થાય, અને લગ્ન ક્યારે થાય 1000 વર્ષે, એટલે 900 વર્ષ સગાઈ હાલે, 9 મહિને નથી હાલતી, 5-6 મહિના થાય એટલે દાદાના બાપાના ધક્કા ચાલુ થઈ જાય કેમ આ વર્ષે કરશું લગ્ન, અને રવિવાર આવે એટલે જમાઈ નો હોન્ડા ઉભું જોઈએ સસરા ના ઘરે, રવિવાર આવ્યો નથી કે જમાઈ આવ્યા નથી, કારણ કે સાસરું એવું છે ને કે જ્યાં માણસ ને માન મળે, ગમે એવો માણસ હોય, સામાન્ય હોય, ગમે એવો હોય, પણ એના સાસરામાં એનું માન હોય, અને મનુષ્યને છે ને સસરામાં છે ને આરામ કરવાની ઈચ્છા હોય ને તો મનુષ્ય સાસરે ચાલ્યું જવું, ભગવાનને પણ જયારે જયારે તપ કરવાની વિશ્રામ લેવાની ઈચ્છા થાય ત્યારે ભગવાન પણ પોતાના સાસરે જાય છે. જુઓ શિવને જયારે એમ થાય કે વિશ્રામ લેવો છે, તપ કરવું છે, શિવ ક્યાં જઈને તપ કરે? હિમાલય. હિમાલય છે શિવના સસરા છે, પાર્વતીના પિતા છે. ભગવાન વિષ્ણુને જયારે ઈચ્છા થાય ત્યારે ભગવાન ક્યાં જાય છે? સીધા ક્ષીર સમુદ્રમાં જઈને શેષ શૈયામાં સુઈ જાય. વિષ્ણુ ભગવાનનો સાસરો હોય સમુદ્ર, કારણ કે લક્ષ્મીજી ક્યાંથી પ્રગટ થયા? સમુદ્રમાં. સમુદ્ર મંથન થયું એમાંથી લક્ષ્મીજી પ્રગટ થયા, એટલે ભગવાન પણ ત્યાં સાસરે જાય ત્યાં, કારણ કે માન અને સન્માન મળે. એટલે કલયુગનું વર્ણન આપણે જોતા હતા કે એવો યુગ આવશે કે મનુષ્યનું માત્ર ને માત્ર આયુષ્ય છે ને અલ્પ થઈ જશે. સતયુગ હતો ત્યારે લાખો વર્ષના આયુષ્ય થયા, પછી જયારે દ્વાપર યુગ આવ્યા ત્યારે હજારો વર્ષના આયુષ્ય થયા, ત્રેતા યુગ આવ્યા ત્યારે 100-200-500 વર્ષના આયુષ્ય થયા, અને અત્યારે કલયુગમાં તો મનુષ્યના આયુષ્યનો કાંઈ ભરોસો જ નથી. એવા યુગ હતા કે જ્યાં સુધી માતા પિતા બેઠા હોય ને ત્યાં સુધી એના કોઈ યુવાન સંતાનનું મૃત્યુ ન થાય, અને અત્યારે તો કેવા ને કેવા કિસ્સા, મૃત્યુ એકદમ સાવ કઈ રીતે માણસ છાપું વાંચતા વાંચતા માણસ મરી જાય, શું થયું તો કે એટેક આવી જાય, બીડી પીતા પીતા મરી જાય, બીડી સળગતી હોય પોતે ઓલવાઈ ગયો હોય, એટલે આયુષ્યનો કોઈ ભરોસો નથી. આયુષ્ય નિર્ગન અંજની તપ્રત શ્વાસો શ્વાસ, જેવી રીતે એક લોટો હોય ને એમાં છિદ્ર થઈ ગયું ને એમાં જેમ ટીપું ટીપું પડતું જાય અને અંતે લોટો ખાલી થઈ જાય ને, એમ આપણું આયુષ્ય પણ એવું જ છે. દિવસા દિવસે ઘટતું જ જાય છે, પણ આપણે એની કોઈ ચિંતા જ નથી કરતા. આપણે તો ઉલટાનો એના ઉત્સવ મનાવે, જન્મદિવસ હોય તો ઉત્સવ, અરે ભલા માણસ તારા આયુષ્યનું એક વર્ષ ઓછું થઈ ગયું, તારે અફસોસ કરવો જોઈએ કે ગયા વર્ષમાં હું શું સારું કાર્ય કર્યું, મેં કેટલું ભગવાનનું ભજન કર્યું. વિચાર કરો કે પશ્ચિમની સંસ્કૃતિઓ કેવી આવી ગઈ છે, જન્મદિવસ હોય ને ત્યારે કોઈ માણસ સારું કાર્ય કરવું જોઈએ, પુણ્યનું કાર્ય કરવું જોઈએ, કોઈ ભૂખ્યા હોય ને ભોજન, ગાય ને પશુ પક્ષી કૂતરાને એને ભોજન કરાવવું જોઈએ, પણ આપણે તો શું કરી દઉં, કોઈ મંદિરમાં જઈ અને ભગવાનનો દીવો પ્રગટાવવો જોઈએ, પણ આપણે તો ઉલટા દીવા ઓલવી છે, 15-20 મીણબત્તીઓ રાખે એને ફૂંક મારી ઓલવી, એ ભાઈ આપણી સંસ્કૃતિ નથી. કેક ખાય, કેકની અંદર કેવા કેવા પદાર્થો અંદર નાખે છે, પ્રસાદ ખા ભગવાનને ધરાવી નહીં, અને જ્યારે આપણે આવું કરશું ને ત્યારે આપણો જન્મદિવસ સાર્થક ઉજવ્યો આવું ગણાશે. બાકી તો આપણે તો હાથે કરીને આપણા બધો ધર્મનું પતન કરી છે, તો મહેરબાની કરીને
આપણી સંસ્કૃતિ છે ને એ દીવા પ્રગટાવવાની સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ દીવા ઓલવવાની સંસ્કૃતિ નથી. આ ભારત વર્ષ છે. આપણી સંસ્કૃતિ છે અને સંસ્કૃતિ નું રક્ષણ છે ને આપણે જ કરવું પડશે. જો આપણે, હું રોજ વ્યાસપીઠ ઉપરથી એટલા માટે કહું છું કે દિવસા દિવસ છે ને એ આપણા માટે એક આપણા માટે ચેલેન્જ રૂપે ઉભો રહે છે. જૂનું અત્યારે કેટલાય ભૂલી અને કેટલાય પતનના માર્ગે ચડી પડ્યા છે. જે આપણી શ્રદ્ધા છે એ શ્રદ્ધાને એ લોકો અંધશ્રદ્ધા રૂપે પરિવર્તન કરવા માંગે છે. દિવસ ઉગે ને નવો પંથ ચાલુ થાય, દિવસ ઉગે ને નવો ધર્મ ચાલુ થાય. અમારા શરણે આવો, અમારા ધર્મમાં આવો, તમારી પીડા હરાઈ જશે, તમારા દુઃખ દૂર થઈ જશે. અને મોટા મોટા સભાઓ કરીને બેઠા હોય છે, આવો સભાઓ જે કરીને બેઠા ને એનું તમે પડદા પછીનું જીવન કોઈ દિવસ જોયું છે? અગર તમે જોવો છો ને દિવસ ઉગે ને એક બાબા પકડાય જાય, મહેરબાની કરીને આવી જગ્યાએ આપણું ધન ના આપો, નકા ક્યાંક આપણે પાપના અધિકારી આપણે પણ બની જઈએ. આપણે દાન આપો ને તો ખાતરી કરીને દાન આપો, ખાતરી કર્યા વગર કોઈ દિવસ દાન પણ આપો નહીં. કે તમારો દીધેલો પૈસો જે તમારી મહેનતનો તમારા પરસેવાનો છે એ ક્યાંય કુમાર્ગે ગેરમાર્ગે નથી વપરાતો ને આની ખાતરી કરવી જોઈએ. આજે તમારા તમે એટલા એના અંધારામાં આવી જાઓ છો ને કે તમે ન ખાતા હો ને એનાથી સારું એ લોકોને ખવડાવવું, ન પહેરતા હો એનાથી સારું એમને પહેરાવવું, નવી નવી ગાડીઓ જેવો સંતો માનતો. હું કોઈની નિંદા નથી કરતો, આપણે નથી વાપરતા એવી એ લોકો પાસે ગાડીઓ હોય છે, મોબાઈલ એવા મોંઘા મોંઘા. ભાઈ તારે શું જરૂર છે? જેને હરિનું ભજન કરવું એને ગાડીની શું જરૂર છે? અને શરણું છે ને, શરણું એક ભગવાનનું લેવું, કારણ કે થડ જે છે ને મૂળ મૂળ એ ભગવાન છે. આ તો બધા એની ડાળીઓ છે. કદાચ કોઈ કોઈ સિદ્ધ પુરુષ હશે, યોગી હશે, પણ એ તો એની ડાળીને આપણે થડને પકડી. ક્યારેક અતિશય પવન લાગે ત્યારે ડાળી એને તૂટવાનો નમવાનો ભય રહે, પણ થડ પકડ્યું હશે ને તો મને કે તમને કોઈ ડગાવી નહીં શકે. અને ગરુડ પુરાણમાં પણ શું કર્યું કે ધર્મ રૂપી જે વૃક્ષ છે ને ભગવાન કે હું એનું મૂળ છું. જે ધર્મ રૂપી વૃક્ષ રહેલું છે ભગવાન હરિ કહે કે હું એ વૃક્ષનું મૂળ છું. તો આ ધર્મનું શરણ અને આપણી જે પશ્ચિમી જે સંસ્કૃતિ છે એનું અનુકરણ કરતા હોય તો મહેરબાની કરીને આ કથાથી એવો સંકલ્પ કરી કે હું આ જે પશ્ચિમી સંસ્કૃતિ છે ને એનું અનુકરણ નહીં કરું. તમારા ઘરે પણ કોઈ પણ તમારા દીકરા દીકરીનો પત્નીનો કોઈનો પણ જન્મદિવસ હોય ને તો એટલું વિચારજો, એટલું વાત યાદ રાખજો કે કદાચ એક વર્ષમાં તમારા દીકરાએ સારું કામ ન થયું હોય કાંઈ નહીં, પણ એ દિવસે કાંઈક સારું કામ કરજો. તમારા ઈષ્ટદેવના તમારા ગુરુદેવીના મંદિરમાં જઈ ત્યાં દર્શન કરજો, ત્યાં પ્રસાદ ધરાવજો, ત્યાં જઈને દીવો પ્રગટાવજો. બાકી આ કેક આપીને મેણબત્તી ઓલાવવાનું મહેરબાની કરી વ્યાસપીઠ ઉપરથી તમને વંદન કરું છું કે આ વસ્તુ બંધ કરી દો. ભારત દેશ છે, આ બધી પશ્ચિમી સંસ્કૃતિઓ આપણે અપનાવતા ગયા નહીં, એ લોકો આપણી સંસ્કૃતિ લઈ જાય. તમે જોવો અહીંયા આપણે કોઈ હરિદ્વાર જઈએ, ઋષિકેશ જઈએ ને તો ત્યાં કેટલાય આ યુરોપિયન ભુરિયાઓ ફરતા હોય છે. આ ભુરિયા કઈ ફરવા નથી આવતા, એ છે ને આપણી સંસ્કૃતિને જોવા આવે છે. કેવું ભારતના લોકોમાં એવું શું છે કે એટલે ભારતનો વ્યક્તિ આટલો પાવરફુલ, આટલો ટેલેન્ટેડ? કારણ કે આ ભારતના જળમાં વસ્તુ છે, ભારતના અન્નમાં આ વસ્તુ છે. આ તો દિવસા દિવસે ના જ હાઇબ્રિડ થઈ ગયા એટલે મારા ને તમારા વિચારો ફરવા લાગ્યા. આ ભુરિયાઓ જે આવે છે ને આપણી સંસ્કૃતિને જોવા આવે છે, સંસ્કૃતિ જોવે છે અહીંથી લઈ અને પોતે પોતાના દેશમાં જઈને સંસ્કૃતિનું અનુકરણ કરે છે.
મેં કાલે જ કીધું કે સવારમાં એ લોકો પ્રભાત ફેરી કાઢે, હરે રામ હરે કૃષ્ણ ની ધૂન બોલે છે. અને આપણા ઘરે તો ફિલ્મ ના સીડીઓ ચાલુ થાય, લૂંટ ગઈ લૂંટ ગઈ. આપણે જે આપણી સંસ્કૃતિ છે ને એનું અનુકરણ કરી. અને વિદેશીઓ જે વિધર્મી છે ને એ લોકો એમ જ વિચારે છે કે ભારત છે ને ભારત એવો સમર્થ દેશ છે કે જેને કોઈને તોડી શકવાની તાકાત નથી. પણ જો ભારતને તોડવો હોય ને તો ભારતની સંસ્કૃતિને પહેલા તોડવી પડશે. એટલે આપણી સંસ્કૃતિને તોડે છે અને આપણે મૂર્ખ લોકો એમની પાછળ દોડ્યા જાય છે. મૂર્ખ હતા ભારતના માણસમાં કેટલું. તમે ગમે એ દુનિયાનો દેશ જો, ગમે એ વિશ્વનો ખૂણો જો, કઈ ત્યાં કોઈ ત્યાં ભારતીય નહીં હોય ને આવો કોઈ દેશ નથી. અને આપણા માટે તો ગર્વની વાત છે કે વિશ્વનો એવો કોઈ દેશ નહીં હોય કે જ્યાં કોઈ ગુજરાતી નહીં હોય. તમે એવું કોઈ દી સાંભળ્યું કે અમેરિકા વાળે આવીને ભચાઉમાં દુકાન ખોલી, અમેરિકા વાળે આવીને ભુજમાં દુકાન કરી? પણ એ ભુજ વાળાની દુકાન જરૂર અમેરિકામાં હશે. આ ભારતના જળની તાકાત છે, આ ભારતના અન્નની તાકાત છે. અને આવો બધા જો આપણે મળીને પ્રયત્ન કરતા રહેશું ને તો ફરી પાછો આપણો દેશ છે ને એક દિવસ એ જ પાછો સોને કી ચીડિયા, ભારત જે સોનાની ચકલી કહેવાતો ને એ સોનાની ચકલી થઈ જશે. આપણાને રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. આપણું આ રાષ્ટ્ર છે એના ઉપર આપણાને પ્રેમ હોવો જ જોઈએ. આપણી જન્મભૂમિ છે અને સંસ્કૃતના સુભાષિતકારો તો એમ કહે કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપિ ગરીયસે. પોતાને જન્મ આપનારી માં અને પોતે જે જગ્યાએ જન્મ ધારણ કરે ને આ જન્મભૂમિ એ બે એક સમાન છે. વિચાર કરો કે આપણી આપણને જે જન્મ દે એ માનો આપણે કેટલો આદર સત્કાર કરીએ. તો આપણી આ જન્મભૂમિ છે એનો પણ આપણે આદર કરો. અને આનંદની વાત છે કે મને એટલો ગર્વ છે કે આ વોંધ ગામના કદાચ ગમે એટલા બારે વસતા હોય પણ એમને આ વોંધ પોતાની જે જન્મભૂમિ છે ને એના પ્રત્યે પ્રેમ છે. આ ખૂબ આનંદની વાત છે. અને ભગવાનને એ જ પ્રાર્થના કરું કે આ કોઈ આવો વાયરો છે ને એ અમારા ગામને સ્પર્શ ન કરે, કે જન્મભૂમિ ઉપર પ્રેમ રહે. અને દેવતાઓને પણ સાહેબ જ્યારે જ્યારે પુણ્ય ખૂટી જાય છે ને ત્યારે દેવતાઓ પણ આ ભારત વર્ષમાં આવી અને અવતારને ધારણ કરે છે. તે ભગવાન ક્યાંય વિદેશમાં પ્રગટ નથી થતો, પ્રગટ નથી થતો. એ ભગવાન આ ભારત વર્ષમાં પ્રગટ થાય છે કારણ કે એને ખબર છે કે આ તાકાત એક ભારત વર્ષની માં જ છે કે જે ભગવાનને જન્મ આપી શકે. વિદેશમાં કોઈ ભગવાનના અવતાર નથી થયા. જે જે ભગવાનના અવતાર થયા ને એ આ ભારતમાં જ થયા. આવો આવો આદેશ. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, અહિંસા ઓર ધર્મ પગ પગ લગતા ડેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. મંદિર ઓર શિવાલય, કિસી નગર મેં કિસી દ્વાર પે કોઈ ન ડેરા ડાલે, કોઈ ન ડેરા ડાલે. જહાં પ્રેમ કી બંસી સદા બજાતે આયે સાંજ સવેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત
દેશ હે મેરા જ્યાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા વો ભારત દેશ હે મેરા વો ભારત દેશ હે મેરા ભારત વર્ષ કેવું છે કે જ્યાં આ સમાન સે વાતો કરતે મંદિર ઓર સિવાય કેવા મંદિર છે તેનું કે જેના શિખરો વાદળથી વાતો કરે જેના પર્વતો ગુજરાતમાં આપણે જો ગિરનાર વાદળ સાથે વાતો કરતો ઊંચો ગઢ ગિરનાર સોમનાથ નું મંદિર જુઓ ત્યાં શિખરો જુઓ દ્વારિકા નું મંદિર જુઓ આપણને એમ થાય કે જાણે આકાશ ની મંદિર નું શિખર છે ને એ વાતો કરે છે જ્યાં કિસી નગર મેં કિસી દ્વાર પે કોઈ ના તાલા ચાલે જાઓ મહારાષ્ટ્ર ના સમી સિંગાપુર એ ગામ ની અંદર ક્યાં દ્વાર નથી દરવાજો નથી અને ત્યાં ભગવાન ની એટલી દયા છે ને કે ત્યાં ચોરી પણ નથી થતી આ બધું ભારત માં થાય વિદેશ માં તમે જાઓ ને તો વિદેશ માં રાત નો અમુક સમય થાય ને પછી ગરગની જયારે સૂટ છે ને એટલે પોતાનો જે દરવાજો હોય ને પોતાની જે બાઉન્ડરી એમાં કરંટ રાખીને સૂટ એમાં શોર્ટ કરંટ રાખીને કોઈ ચોર ચોર આવે નહીં કઈ લઈ ન જાય અને કોઈ કોઈ ના ઘરે મહેમાન થઈને જવા હોય તો પણ ફોન ઉપર જાણ કરી દે કે ભાઈ અમે તમારા ઘરે અગલા વાગે આવશું જયારે આપણે અહીંયા તો જ્યાં દરવાજા નથી જ્યાં તારા નથી અને જ્યાં પ્રેમ નથી એના સ્કેલમાં એટલી બધી તાકાત છે આ બીજા કોઈ જે દેશ છે દેશમાં નથી પડતો આ વિશ્વની અંદર મેં અભ્યાસ કર્યો એવું વાંચ્યું છે કે અમુક અમુક દેશ એવા છે કે જ્યાં 8-8 દિવસ સુધી ભગવાન સૂર્યનારાયણ દર્શન પણ નથી દેતા મધર્સ ડે ફાધર્સ ડે ગુડ ફ્રાઈડે વિચાર કરો કે પોતાની માતા માટે એમની પાસે વર્ષમાં એક જ દિવસ હોય મધર્સ ડે મધર્સ ડે હોય એટલે પોતે રહેતો અલગ એટલે પોતાની મા પાસે જાય એને મળે આખો દિવસ મા સાથે